विद्यार्थी मित्रों प्रकरण बे बहुबदियों स्वाध्याय 2.3 प्रश्न 5 भाग प्रविधिनी शरतों ने संतोषे तेवी बहुबदियों p ऑफ x q g ऑफ x q ऑफ x और r ऑफ x ना उदाहरणों आपो એટલે આપણને જે આ શરત આપેલી છે એ પ્રમાણે ત્રણ દાખલા ગણવાના છે હવે બચ્ચાઓ ધ્યાન રાખો જનરલી આપણે પહેલા ચેપ્ટરમાં શીખેલા a = bq + r એવી રીતે અહીંયા થશે p(x) = g(x) q(x) અને r ઓફ x આ શેષ છે એવી રીતે આ પણ શેષ છે હવે બચ્ચાઓ ધ્યાન રાખો ઉદાહરણ તમારે આપવાનું છે એટલે p ઓફ x અને g ઓફ x ની ઘાત સમાન હોવી જોઈએ હવે ધ્યાન રાખો એના માટે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું જરા ધ્યાન રાખજો આપણે અહીંયા p ઓફ x લેવાનું છે અહીંયા ભાગફળ તરીકે g ઓફ x લેવાનું છે સોરી ભાજ્ય તરીકે g ઓફ x ભાગફળ તરીકે q ઓફ x અને અહીંયા જે બચશે એને આપણે શેષ કહીશું આ ભાજ્ય આ ભાજક આ ભાગફળ અને આ શેષ હવે ધ્યાન રાખો બચ્ચાઓ તમને કહેલું છે કે આ બંનેની ઘાત સરખી આવવી જોઈએ તો બચ્ચાઓ આ બંનેની ઘાત સરખી લાવવા માટે તમારે g ઓફ x ને અચળ રાખવું પડે ધ્યાન રાખો p ઓફ x ની ઘાત બરાબર q ઓફ x ની ઘાત આપણે લાવવાનું છે અહીં p ઓફ x ની ઘાત p ઓફ x ની ઘાત બરાબર q ઓફ x ની ઘાત લાવવા માટે g ઓફ x ને અચળ રાખવું પડે અચળ રાખવું જોઈએ બરાબર આ બંનેની ઘાત ત્યારે જ સરખી આવશે બચ્ચાઓ જ્યારે તમે g ઓફ x ને અચળ લઈ શકો તમે આના ઘણા બધા ઉદાહરણ લઈ શકો છો મેની નંબર ઓફ એક્ઝામ્પલ યુ કેન ટેક અહીંયા માનો કે બચ્ચાઓ ધ્યાનમાં રાખજો હું p ઓફ x તરીકે હું x² + 3 લઉં તો તમારે g અહીંયા 5x² + 3 લો તો બચ્ચાઓ તમારે g ઓફ x માં માત્ર 5 જ લેવાના એટલે તમને ઓટોમેટિક qx અને px ની ઘાત સરખી મળશે જો આપણે ભાગાકાર કરીએ એટલે તમને આઈડિયા આવશે અહીંયા p ઓફ x અને ભાગાકાર કરીએ આપણે તો 5x² + 3 ભાગ્યા 5 પહેલું ભાગ્યા પહેલું 5x² / 5 5 પર કેટલો જવાબ આવ્યો બચ્ચાઓ x² હવે આપણે ભાગાકારની રીત જ કરવાની છે x² × 5 એટલે 5x² ચિહ્ન બદલવું પડે આના પ્લસ આના પ્લસ આના માઇનસ થશે 5x² + આ 5x² - આ કટ થાય આપણો જવાબ આવ્યો સોરી શેષ આવ્યો હવે ધ્યાન રાખો બચ્ચાઓ આ દાખલામાં આપણે જોઈએ છીએ તો તમને q ઓફ x ભાગફળનો જવાબ મળ્યો x² અને r ઓફ x શેષ મળી 3 હવે બચ્ચાઓ આપણે અહીંયા જોઈએ છીએ તો આપણને જે શરત માંગી છે એ ઉદાહરણ આપણી પાસે તૈયાર થઈ ગયું કે p ઓફ x ની ઘાત બરાબર q ઓફ x ની ઘાત તો p ઓફ x ની ઘાત 5x² એટલે આમાં જો x ની ઘાત
બેઆવી q ઓફ x ની ઘાત x વર્ગ આવી તો આપણે આ ઉદાહરણમાં જોઈ શકીએ છીએ અહીં અહીં માંગેલ શરત મુજબ p ઓફ x બરાબર 5x વર્ગ વત્તા 3 અને q ઓફ x બરાબર આપણને x વર્ગ મળ્યું તો બંનેની ઘાત સમાન થઈ બીજી વાત બીજું એક ઉદાહરણ લઈએ બચ્ચાઓ માનો કે કોઈ વિદ્યાર્થી કે 4x વર્ગ વત્તા 3x વત્તા 7 લેવું છે આપણે લઈ શકીએ છીએ ખાસ ધ્યાનમાં રાખજો તમારે ઉદાહરણ કેવી રીતે લેવાનું છે 5x વર્ગ છે તો મેં અહીંયા 5 લીધા 4x વર્ગ છે તો મારે આગળ 4 લઈ લેવાનું પહેલું ભાગ્યા પહેલું કરો તો 4x વર્ગ ભાગ્યા 4 4 4 કર એટલે આપણો જવાબ આવ્યો x વર્ગ ગુણ્યા 4 4x વર્ગ ચિહ્ન બદલવું પડે એટલે આ કટ થશે બદલવું પડશે ને આ બંને આગળ પ્લસ છે આ નથી કરવાનું નીચે ચિહ્ન બદલવું પડે આ કટ થઈ ગયું ઉપરથી ઉતારે 3x ઉપરથી આવ્યા 7 હવે પહેલું ભાગ્યા પહેલું તમે કરશો અહીંયા અહીંયા પહેલું ભાગ્યા પહેલું કરીશું તો આપણને આપણને મળશે પહેલું ભાગ્યા પહેલું કરશો તો આગળ આપણને સ્ટેપ મળશે અહીંયા અહીંયા આપણે 4x કરી દઈએ એટલે વધારે અનુકૂળતા રહે આપણને પહેલું ભાગ્યા પહેલું કરો તો તમને અહીંયા મળશે x x વર્ગ x ગુણ્યા 4 4x આવડી ગયું ઉપરથી ઉતાર્યા 7 ઉપરથી કેટલા ઉતાર્યા આપણે 7 બસ આ શેષ પછી હવે ભાગ નહીં ચાલે આગળ 4 વડે ચલાવશો તો 4 એકા 4 થશે શેષ છેલ્લે 3 બચશે હવે બચ્ચાઓ જોઈએ આપણે અહીંયા 7 બચ્યા 4 એકા 4 4 લાયા શેષ પછી 3 હવે ભાગ નહીં ચાલે તો જો બચ્ચાઓ આપણે આ બીજું ઉદાહરણ લીધું એમાં p ઓફ x ની ઘાત જો તો કેટલી થઈ x વર્ગ q ઓફ x ની ઘાત જો ભાગફળ ની ઘાત જો તો કેટલી થઈ x વર્ગ આવા તમે અસંખ્ય ઉદાહરણ લઈ શકો છો હજી એક ઉદાહરણ હું તમને ત્રીજું બતાવું ધ્યાન રાખો માનો કે તમે કોઈ દાખલો લેશો 7x² + 7x + 2 ભાગ્યા 7 અહીંયા 7 છે તો પેલા 7 લઈ લેવાના પહેલું ભાગ્યા પહેલું કરશો એટલે x વર્ગ મળશે x વર્ગ ગુણ્યા 7 એટલે 7x વર્ગ માઇનસ અકર 0 ઉપરથી ઉતારે 7x પહેલું ભાગ્યા પહેલું કરો તો ઉપર x આવશે 7 ગુણ્યા x 7x ચિહ્ન બદલો અકર ઉપરથી ઉતારે 2 7 છે 2 છે ભાગ નહીં ચાલે આ આપો જો તમે જોઈ શકો છો p ઓફ x ના અંદર ઘાત છે 2 q ઓફ x ના અંદર ઘાત છે 2 એટલે આપણે આ શરતને સંતોષે છે હજી એક ઉદાહરણ તમને નાનકડું બતાવો ધ્યાન રાખો સપોઝ આપણને આપેલું હોય તમે માનો કે ઉદાહરણ લો છો 7x 3 તો બચ્ચાઓ તમે ઉદાહરણમાં 7x 3 લીધું તો અહીંયા 7 છે તમારે g ઓફ x તરીકે 7 જ લેવાનું અચળ પદ જ રાખવું જ પડશે બરાબર અહીંયા લાવવા માટે અચળ પદ રાખવું જોઈએ અહીંયા 7 મીટ આ ભાગ્યા કરશો તો અહીંયા x મળશે x ગુણ્યા 7 7x બંને આગળ પ્લસ છે ચિહ્ન બદલવું પડશે તો માઇનસ આ 7x કર 0 ઉપરથી ઉતાર્યા પ્લસ 3 ભાગ ની ચાલે તમે જો આની ઘાત 1 આની ઘાત 1 તો આ શરતને સંતોષવા માટે તમે આવા ઘણા બધા ઉદાહરણ લઈ શકો છો g ઓફ x ને અચળ રાખવું જોઈએ આટલું યાદ રાખવાનું છે દાખલા માટે બરાબર તો તમને p ઓફ x અને q ઓફ x ની ઘાત હંમેશા સમાન મળશે તો બચ્ચાઓ પહેલી વાત થઈ હવે બીજી વાત છે q ઓફ x ની ઘાત બરાબર r ઓફ x ની ઘાત પહેલા આપણે આ લખીશું જો હા p ઓફ x અહીંયા g ઓફ x અહીંયા q ઓફ x અને છેલ્લે આ r ઓફ x તમારે આ બંનેની ઘાત સરખી લાવવાની છે તો ધ્યાનમાં રાખજો બચ્ચાઓ
આ બંનેની ઘાત સરખી લાવવા માટે સૌથી પહેલા જોઈએ તો p of x તરીકે અહીંયા અહીં q of x ની ઘાત બરાબર r of x ની ઘાત લાવવા માટે લાવવા માટે તમારે શું કરવું પડશે ધ્યાનમાં રાખજો તમારે અહીંયા p of x માં જે પદ લેશો એના કરતા આની ઘાત એક ઓછી રાખો જો કેવી રીતે લાવવા માટે p of x ની ઘાત કરતા p of x ની ઘાત કરતા g of x ની ઘાત હંમેશા એક ઓછી લેવી હવે આને સમજી ધ્યાનમાં રાખો આપણે ઘણા બધા ઉદાહરણ જોઈશું પહેલા p of x માનો કે x ની ચાર ઘાત કરતા તમે 3 લીધું તમે x ની ચાર ઘાત કરતા 3x+2 લીધા તો ધ્યાનમાં રાખજો p of x તરીકે તમે શું લીધું બચાવો x ની 4+3x+2 હવે હું તમને જે કહેવા માટે જઈ રહ્યો છું ધ્યાનમાં રાખજો જો કે આમાં મેં વિધાનમાં લખેલું છે g of x માં તમે અહીંયા મોટી ઘાત કેટલી લીધી બચાવો p of x ની ઘાત કેટલી લીધી 4 તો તમારે g of x ની ઘાતમાં ખાલી x ની 3 જ લેવાનું એટલે તમને ઓટોમેટિકલી અહીંયા અને અહીંયા p of x અને r of x ની ઘાત સરખી મળશે જોઈએ કેવી રીતે તો પહેલું ભાગ્યા પહેલું ગુણો તમને અહીંયા મળશે x x ગુણ્યા x ક્યુબ એટલે x ની ચાર ઘાત માઇનસ કરવું પડશે ચિહ્ન બદલવાના 0 ઉપરથી ઉતારે 3x+2 તમે જોઈ શકો છો અહીંયા x ની 3 ઘાત છે અહીંયા 3x છે એટલે ભાગ નહીં ચાલે તમારે q of x ની ઘાત અને r of x ની ઘાત સમાન જોઈએ છે કે મળી જોઈએ તો q of x આપણને કેટલા મળ્યા x અને r of x આપણને કેટલા મળ્યા 3x+2 બીજી ખાસ આ પ્રશ્નની એક વાત તમને સમજાવું બચાવો તમે અહીંયા x ની 4 ઘાત લો તમારે x ની 3 ઘાત લેવાની x ની 5 ઘાત લો તો x ની 4 ઘાત લેવાની x ની 10 ઘાત લો તો x ની 9 ઘાત લેવી પરંતુ અહીંયા હંમેશા એક ઘાત વાળું પદ જ લેવાનું એટલે ઓટોમેટિક તમને એક એક ઘાત સરખી મળી જશે ફરીથી સમજો બચ્ચાઓ x ની 4 ઘાત તો અહીંયા તમારે x ની 3 ઘાત લેવાની આ પદમાં એક ઘાત થી વધારે ઘાત લેવાની નથી 4 ઘાત તો 3 ઘાત 5 ઘાત તો 4 ઘાત x ની 7 ઘાત તો x ની 8 x ની 6 ઘાત x ની 10 ઘાત તો x ની 9 ઘાત x ની 11 ઘાત તો x ની 10 ઘાત પણ વચ્ચેના પદમાં તમારે x ની 1 ઘાત જ લેવી ઓકે ફ્રેન્ડ્સ તો આ થશે આવા તમે અસંખ્ય ઉદાહરણ લઈ શકો છો તમને બીજા એક બે ઉદાહરણ બતાવો x ની 5 ઘાત વત્તા 3 7 x તમે અહીંયા ગમે તે લઈ શકો છો પણ એક ઘાત જ રાખવાની વત્તા 2 અહીંયા x ની 4 પહેલો ભાગ કે પહેલો ગણો તો શું થશે બચ્ચાઓ ધ્યાનમાં રાખજો તમને અહીંયા x મળશે x ગુણ્યા x ની 4 એટલે x ની 5 માઇનસ આ 0 ઉપર દે ઉતારા 7x+2 જો ભાગફળ અને શેષ એ બંનેની ઘાત સરખી આવે જે આપણે જોઈએ છે બરાબર તો આ તમે અસંખ્ય ઉદાહરણ લઈ શકો છો હવે છેલ્લે જોઈએ આપણે એ લખવાનું અહીં અથવા આમ q of x ની ઘાત q of x ની ઘાત બરાબર r of x ની ઘાત માટે આપણે ઉદાહરણ લીધું p of x is equal p of x is equal x ની 4 ઘાત વત્તા 3x+2 q of x is equal x cube r of x is equal x મળ્યું અને
g of x, q of x, and r of x is equal to the modulus. 3x વત્તા 2 થાય તો તમે આ ઉદાહરણ લેશો તો તમને આ બંને ગાંઠો સમાન મળે બરાબર આ રીતે મળવાનું છે અને છેલ્લું આનું ઉદાહરણ ત્રીજું સાથે એટલા માટે લીધા છે બચ્ચાઓ કે તમને આઈડિયા આવે હવે ધ્યાન રાખજો p of x ની ઘાત ભાગ્યા q of x ની ઘાત પહેલા તો અહીંયા p of x અહીંયા આપણો g of x અહીંયા q of x અને શેષ બચશે r of x शून्य लावानी छे आर ऑफ एक्स नी घात शून्य लावानी छे मतलब अचल बहुपदी लावानी छे आर ऑफ एक्स नो जवाब अचल लावानो छे तो बच्चाओ ध्यान रखो आमा भी आपने घना बड़ा उदाहरण ले सकिए तो अहीं तमे p of x अने q of g of x नी घात समान राखशो तो जवाब मळशे ध्यान में राखजो p of x नी घात शून्य लावानी छे तेना माटे p of x नी घात बराबर g of x नी घात g of x ની ઘાત p of x ની ઘાત અને g of x ની ઘાત સમાન રાખવી અને g of x ની ઘાત સમાન રાખવી ધ્યાન રાખજો બચ્ચાઓ અહીં r of x ની ઘાત શૂન્ય લાવવાની છે બરાબર એટલે કે અચળ બહુપદી લાવવાની છે તો તમારે p of x ની ઘાત અને g of x ની ઘાત સમાન રાખવી ધ્યાન રાખો જોઈએ તો આપણે p of x તરીકે લઈએ x વત્તા 7 તો તમારે g of x તરીકે માત્ર અને માત્ર x લઈ લેવાનું જો x વત્તા 7 ભાગ્યા x પહેલું ભાગ્યા પહેલું કરો તો અહીંયા 1 x ગુણ્યા એટલે x चिन्ह बदलवू पड़े x x कट 0 ऊपर दे उतारे 7 तो जो q of x આપણને કેટલા મળ્યા 1 અને r of x આપણને કેટલા મળ્યા 7 આ જવાબ શું આવ્યો એની સાથે આપણને કોઈ નિસ્બત નથી તમારે r of x ની ઘાત 0 લાવવાની મતલબ r of x પદ અચળ આવવું જોઈએ માનો કે તમે ઉદાહરણ તરીકે x નો 3 ઘાત વત્તા 5 લો તો અહીંયા તમે x નો 3 ઘાત લઈ લો 1 x નો 3 ઘાત માઈનસ 8 0 ઉપર જે ઉતાર્યા 5 કેટલા ઉદાહરણ તમે લઈ શકો છો x ની 4 ઘાત વત્તા 2 ભાગ્યા અહીંયા x ની 4 ઘાત લઈ લો x ની 4 ઘાત એટલે અહીંયા 1 1 ગુણ્યા x ની 4 ઘાત એટલે x ની 4 ઘાત કર ઉપરથી આવ્યા 2 તો જો બધામાં r of x ની ઘાત 0 આવી હવે ધ્યાન રાખજો ત્રણે ત્રણ વસ્તુ માટે એક વખત તમને ફરીથી સમજાવી દઉં છું p of x ની ઘાત બરાબર q of x ની ઘાત સમાન લાવવા માટે તમારે g of x ને હંમેશા અચળ રાખવું પડશે p of x ની ઘાત અને q of x ની ઘાત સમાન લાવવા માટે તમારે g of x ને હંમેશા અચળ લાવવું પડશે p of x ની ઘાત અને q of x ની ઘાત આ બંને ઘાતને સમાન લાવવા માટે જો x ની બે ઘાત સમાન લાવવા માટે g of x ને તમારે અચળ રાખવું પડશે x ની એક ઘાત સમાન લાવવા માટે g of x ને હંમેશા અચળ રાખવું પડશે બીજા પ્રશ્ન આ દાખલામાં તમારે ધ્યાન રાખવાનું કે અહીંયા 4 ઘાત તો 3 ઘાત 5 ઘાત તો x ની 4 ઘાત x ની 7 ઘાત તો x ની 6 ઘાત પણ અહીંયા બચ્ચા હંમેશા એક ઘાત વાળું લેવાનું એટલે ઓટોમેટિક આ બંને સરખાવી જશે બરાબર અહીંયા હંમેશા તમારે એક ઘાત વાળું જ પદ લેવાનું એટલે ઓટોમેટિકલી આ સરખા આવી જશે અહીંયા ખાલી આપણે ધ્યાન રાખવાનું કે x ની 7 ઘાત હોય તો x ની 6 ઘાત x ની 5 ઘાત હોય તો x ની 4 ઘાત x ની 9 ઘાત હોય તો x ની 8 ઘાત અહીંયા એક જ ઘાત રાખવાની એટલે ઓટોમેટિકલી જવાબ સરખા આવી જશે બરાબર બાકી તો મેં તમને આમાં લખી આપેલું છે થેન્ક યુ બચ્ચાઓ એન્જોય